એવરીવન, મારી ચેનલમાં તમારા બધાનો ખૂબ ખૂબ સ્વાગત છે। આજે અગેન હું હાઈલી રિક્વેસ્ટેડ એવો વિડીયો લઈને આવી ગઈ છું કે હું મારા ફ્રીજને કેવી રીતના ઓર્ગેનાઇઝ કરું છું। તો આજે હું સાફ કરવાની છું અને ગોઠવવાની પણ છું, તો વિચાર્યું ચલો હું તમારા લોકોની હારે પણ શેર કરી દઉં। તો મને ઘણા ટાઈમની રિક્વેસ્ટ આવે છે એક ફ્રીજ માટે અને એક પેન્ટ્રી માટે, તો હું ધીરે ધીરે બધા જ વિડીયો લઈને આવીશ। આઈ રિયલી હોપ કે તમને લોકોને મારો આ વિડીયો સારો લાગે, થોડો પણ ગમે તો પ્લીઝ ડુ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ ટુ માય ચેનલ, અને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરવાનું બિલકુલ પણ ના ભૂલતા। તો સૌથી પહેલા આપણે કરીશું ફ્રીજનું ક્લિનિંગ। પહેલા સૌથી બધી જ વસ્તુ હું જનરલી એવી જ રીતના કરતી હોઉં છું કે બધી જ વસ્તુનું પહેલા બહાર કાઢીશ અને પછી અંદરથી ને ડીપ ક્લીન કરીશ। અને હું એના માટે કઈ કઈ વસ્તુઓ વાપરતી હોઉં છું એ પણ હું તમારા લોકોની હારે શેર કરતી જઈશ। જનરલી હું કરતી હોઉં છું દર 15 દિવસે, બટ તો પણ છોકરાઓની હારે ઘણી વખત મેસી થઈ જતું હોય, ઘણું આપણે લેફ્ટ ઓવર ફૂડ હોય એ આપણે પાછળ બધું જવા દેતા હોઈએ, તો એ પણ રહી જતું હોય। તો આજે સૌથી પહેલા બધું હું બહાર કાઢીશ, ક્લીન કરીશ અને એના માટે જે પણ વસ્તુ યુઝ કરતી જઈશ એ પણ હું તમારા લોકોની હારે શેર કરતી જઈશ। તો આજે વિચાર્યું ચલો દિવાળી પણ આવી રહી છે તો મારે ફ્રીજનું ક્લિનિંગ કરવાનું જ છે, અને આમે દર 15 દિવસે થતું જ હોય, તો એનો પણ ટાઈમ આવી જ ગયો હતો, તો વિચાર્યું ચલો હું તમારા લોકોની હારે પણ શેર કરી દઉં। વિડીયો થોડો પણ ગમે તો લાઈક કરવાનું બિલકુલ પણ ના ભૂલતા અને જરૂરથી ને શેર કરજો તમે લોકો। તો ચલો સૌથી પહેલા હવે કરીએ આપણે ફ્રીજને ક્લીન। અને સૌથી બધાની રિક્વેસ્ટ આવે છે અમે જેટલા મેગ્નેટ લગાડ્યા છે એ કયા કયા પ્લેસના છે, કઈ કઈ અમે વિઝિટ કરી છે। તો જ્યારે હું મારો ડેઈલી વ્લોગ હું બનાવીશ ને ત્યારે જરૂરથી ને તમારા લોકોની હારે શેર કરીશ। તો હમણાં અમે રિસેન્ટલી પણ અમે જે ટૂર કરી છે એ ઘણા લોકોને ખબર જ છે, અને આજે 2 થી 3 વિડીયો બાકી છે, તો હું ધીરે ધીરે એ પણ હજી એડિટ થશે ને હું તમારા લોકોની હારે શેર કરતી જઈશ। તો એ છે અહીંયા બધા જ નવા મેં કોલારાડોના પણ મેગ્નેટ લગાડી દીધા છે। જે પણ જગ્યાએ જઈએ છીએ ત્યાંથી જરૂર અમે પરચેસ કરતા જોઈએ છીએ। તો here it's all about in US trip, ખાલી US ટ્રીપ ના છે અહીંયા, ઇન્ડિયાની તો ઘણી બધી જગ્યાએ વિઝિટ કરી છે ને બધા હજી અહીંયા તો એકેય નથી, એ બધા ઇન્ડિયાના ઘરમાં છે। તો ચલો હવે બિલકુલ પણ ટાઈમ વેસ્ટ નહીં કરીએ અને વિડીયોને કરીશું જલ્દીથી ને સ્ટાર્ટ। તો સૌથી પહેલાં હવે હું ફ્રીજને ઓપન કરીશ અને તમને દેખાડું કે અત્યારે મારું ફ્રીજ કેવું છે, અને પછી ક્લીન થઈ જાય પછી તે કેવું છે, મીન્સ બિફોર એન્ડ આફ્ટર હું તમારા લોકોની હારે હવે શેર કરીશ મારું ફ્રીજ। તો જોઈ શકો છો અત્યારે। તો સૌથી પહેલાં આનું આપણે ક્લિનિંગ કરશું, બધું જ અત્યારે આડાવડું છે, તો સૌથી પહેલા એને અરેન્જ કરીશું। તો જ્યારે ફ્રીજને ક્લીન કરવું હોય ને ત્યારે એકચ્યુઅલમાં આ બધી જગ્યાને સાફ કરવી ખૂબ જ જરૂરી છે। મીન્સ અહીંયા તમારું જો કંઈ વસ્તુ ના હોય ને તો તમે ફ્રીજમાંથી જેટલી વસ્તુ કાઢતા જાઓ ને એ બધી જ સરસ અહીંયા મૂકતા જાઓ। તો અમારે અહીંયા જ એક સરસ પ્લેટફોર્મ છે, તો હું આ જ પ્લેટફોર્મનો યુઝ કરીશ અને જેટલું બની શકે એટલું પહેલાં અહીંયા અરેન્જ કરીશ। બાકી કંઈ ફ્રીજનું તો મોટો પટારા જેવું છે, તો બધી જ બાજુ નાખું મારું રસોડું અત્યારે જેટલું ક્લીન છે ને એટલું જ પાછું ફેલાઈ પણ જશે। તો ચલો આ પેલા બોટલને બધાને મૂકી દઈ, કેટલ એન્ડ બોટલ બધાને એક બાજુ, અને કરીએ ફ્રીજની ક્લિનિંગ સ્ટાર્ટ। આ અથાણાની રેસીપીને મેં શેર કરી છે તમારા લોકોની હારે, મારી મમ્મીએ એવી રીતે બનાવ્યું હતું, તે ખૂબ જ ટેસ્ટી છે। બધા મારા ફ્રેન્ડ્સ પણ લઈ જતા હોય છે, અહીંયા આવે ને ત્યારે ટેસ્ટ કરે ને ત્યારે એ પણ થોડુંક ને થોડુંક તો લઈ જ જતા હોય છે। અને હારોહાર અત્યારે મારું લિટલ હેલ્પર મારી હારે છે કામ વધારવા માટે। જોઈ શકો છો છોકરાઓની હારે કામ કરવું ને એક મોટો ટાસ્ક હોય છે, તો એ ત્યાં જ ઊભી રહી ગઈ છે। મીશુ ઓલી બાજુ જા બેટા, ગો તું તારી રાઇમ્સ કરી દીધી ને મમ્મી, જા રાઇમ્સ છો, ચલો ચલો ચલો, ગો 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 ગો। ફોન વાગી દઉં એક આવી છે। અચ્છા મીશી એટલે આવી,
અમે મીશી કહીને તો પોતે પણ મીશી ભૂલવા માંડી છે આજકાલ, હે ને? અહીંયા પૂજા માટેના ફ્લાવર પણ મળતા હોય છે, તો એ હું લઈને આવતી હોઉં છું. બટ અહીંયાની પ્રાઇસ એક નેક્સ્ટ લેવલે જ હોય છે. આટલા ફૂલની, આટલા ફૂલ મારે $7 આવ્યા હતા. કેન યુ બિલીવ? બીજું તાર બેટા બાબા જોવું છે? હા, મોબાઈલમાં જોવું છે? ઓકે ચાલો. અને આ છે ડ્રેગન ફ્રૂટ કે જે હું કોસ્કોમાંથી ને લઈને આવતી હોઉં છું. સારા જ આવે છે. અને અત્યારે આજકાલ તો ત્યાં પર રાજકોટની આસપાસ પણ ખૂબ જ ડ્રેગન ફ્રૂટની ખેતી પણ બધા કરવા માંડી ગયા છે. તમે લોકો ખાવ છો કે નહીં જરૂરથી મને કમેન્ટ કરજો. મારે 3 ડ્રેગન ફ્રૂટ અહીંયા $6 કે $7 આવ્યા હતા. તો યા ઇટ્સ ગુડ પ્રાઇસ. અને કાલે જો હું ગ્રોસરી કરીને આવી હતી તો એ વિડીયો ના જોયો હોય ને તો જરૂરથી તમે જોજો, કારણ કે આ વિડીયોની પહેલાં જ એ આવવાનો છે. તો એકચ્યુઅલી જનરલી હું ગ્રોસરી કરવા જતી હોય ને એની પહેલાં જ હું ફ્રીજનું ક્લિનિંગ કરતી હોઉં છું, પણ આજે નહોતું થયું. તો પહેલાં ગ્રોસરી મેં રાતને એમને મૂકી દીધી હતી અને હવે હું ક્લિનિંગ ચાલુ કરું છું. તો જરૂરથી ને ચેક કરજો. મેં ખૂબ જ સરસ વિડીયો બનાવ્યો છે, ઘણું જ દિવાળીનું કલેક્શન ને બધું જ મેં તમારા લોકોની હારે વિડીયોમાં શેર કર્યું છે. તો ચલો હવે હું પહેલાં બધું જ વસ્તુને હું કાઢી લઉં ને પછી હું તમને મળું. તો અહીંયા એક મારી ફ્રેન્ડ છે, તો એના ઘરે પાપડી ખૂબ જ થાય છે અને ઓર્ગેનિક એ પણ. તો જોઈ શકો છો એને મને કેટલી બધી પાપડી આપી છે. અને અહીંયા પાપડી આવે ને એટલે ઊંધિયાની ને એની યાદ આવવા માંડે. તો ઘણી જ બધી પાપડી છે. તો બસ વિચારું છું કે એને સરસ હું સ્ટોર કરી દઉં. આઈ મીન ઘણી બધી છે તો હું ફ્રીઝરમાં કટ કરીને હું સ્ટોર કરી દઈશ. તમે લોકો આવી રીતના સ્ટોર કરો છો કે નહીં જરૂરથી કહેજો. અને મેં ઘણી ફ્રોઝન સિરીઝ પણ તમારા લોકોની હારે શેર કરી છે. તો જો તમે લોકો કહેશો ને તો બધી જ વસ્તુને એક વિડીયો બનાવીને નાખી દઈશ કે મેં ફ્રોઝન દહીંવડા, ઘૂઘરા, પછી ફ્રોઝન ચટણીસ, ગ્રેવી બધું શેર કર્યું છે. જરૂરથી તમે લોકો ચેક કરજો તે. અને બધાને જો એક જ વિડીયોમાં જોવું હોય ને તો જરૂરથી મને કમેન્ટ કરજો. મને જેટલા વિડીયો મળશે ને બધા હું એક કમ્બાઈન કરીને એક વિડીયો જ બનાવી લઈશ કે તમને પણ જોવાની ખૂબ જ મજા આવે. એની મને ઘણી વખત ક્વેરી આવે છે કે આ જે ક્લિયર ઓર્ગેનાઇઝર છે ને એ મેં ક્યાંથી ને લીધા છે. તો આ જે ઓર્ગેનાઇઝર છે ને તે મેં કોસ્કોમાંથી લીધા હતા. આખો સેટ આવ્યો હતો, મને યાદ નથી, લગભગ 4 કે 5 પીસનો હતો આઈ થિંક. યા તો ખૂબ જ સારું પડે, કારણ કે એકદમ આમ સ્લિમ હોય એટલે આની અંદર નાની નાની બોટલ્સ, પછી ડેરી પ્રોડક્ટ ને એવી રીતના હું બધું સ્ટોર કરતી હોય. જોઈ શકો છો અહીંયા ચીઝ છે, બટર છે ને એવી રીતના. તો યા સારું પડે. આ એકચ્યુઅલમાં ખૂબ જ સારી વસ્તુ છે. આ જગ્યા પણ ઓછી રોકે અને કંઈ કાઢવું હોય તો આ એક જ આપણે બાસ્કેટ કાઢો ને એટલે બધી જ વસ્તુ એમાં હોય. તો યા અત્યારે મેં ફ્રીજની અંદર જ વસ્તુઓને બહાર કાઢી લીધી છે અને એના ડોર એઝ ઇટ ઇઝ જ રાખ્યા છે, કારણ કે ખૂબ જ અત્યારે બધી વસ્તુઓ છે. તો સૌથી પહેલાં હું બધી વસ્તુની ડેટ ચેક કરીશ અને જે આઉટ ઓફ ડેટ થઈ ગયું હશે ને બધાનું હું અત્યારે પહેલાં ગાર્બેજ કરીશ. અને થોડું ઘણું શાક પણ જોઈ લઈશ કે કદાચ કંઈ ખરાબ થયું હોય તો. આઈ ડોન્ટ ખાલી એક મારા ઘરમાં ત્યારે કોબી જ પડી હતી અને ત્યારે જ હું શાક લેવા ગઈ હતી. અને યા ચલો તો હું ફ્રીઝર ક્લીન કરવા માટે જનરલી માઇક્રોફાઈબર, પેપર નેપકિનનો યુઝ કરતી હોઉં છું. અને હું છે ને એકચ્યુઅલી 10 થી 15 દિવસે ક્લીન કરતી હોઉં છું એટલે મારું ફ્રીઝ એટલું ખરાબ નથી થતું. પણ જો ધારો કે અંદર કોઈ ચિકાસ ને એવું કંઈ પણ થઈ ગયું હોય ને તો તમે એનું DIY લિક્વિડ પણ બનાવી શકો છો. એમાં આવશે 1 પાર્ટ વિનેગર, 1 પાર્ટ વોટર અને થોડુંક તમે ડિશ સોપ નાખી સ્પ્રે બોટલમાં ભરી દેવાનું અને એનાથી ને તમે સ્પ્રે કરીને ફ્રીઝને ક્લીન કરશો ને તો ખૂબ જ સરસ તે ફ્રીઝ થઈ જશે. જ્યારે મારું આ ફ્રીઝ આવ્યું હતું ને એ ફ્રીઝ કેવી રીતના આવ્યું ને એનો પણ મેં વિડીયો બનાવ્યો હતો, જરૂરથી ચેક કરજો. અને તો ત્યારે પણ એ લોકોએ મને બેકિંગ સોડાથી જ ક્લીન કરવાનું કીધું હતું. બેકિંગ સોડામાં થોડું પાણી નાખીને આપણે ક્લીન કરી નાખવાનું સિમ્પલ પેપર નેપકિન કે આવી રીતના માઇક્રોફાઈબરના જે ક્લોથ હોય ને એનાથી ને. તો આપણે જે ઇન્ડિયામાં જે કહીએ ને કે પીળા કપડાં મળતા હોય પણ એકચ્યુઅલી અહીંયાની ક્વોલિટી ખૂબ જ ડિફરન્ટ છે. જોઈ શકો છો તમે, ખૂબ જ સરસ આવતી હોય છે અને યા રિયલી ઇટ્સ માઇક્રોફાઈબર છે આ. તો આનાથી ને એકદમ સરસ અંદર ક્લીન થઈ જશે. અને સૌથી હું હેન્ડી યુઝ કરતી હોઉં ને તો આ છે
મને આ બહુ જ ગમે છે કે એના અંદર જ્યાં કંઈક કદાચ કંઈક આપણા ખૂણામાં ક્યાંય થોડો ઘણો પણ કચરો હોય ને તો એ બધો જ આની અંદર સરસ આવી જતો હોય છે. હું મારા કિચનના ડ્રોવર, કબાટ અને ફ્રીજમાં સૌથી વધારે હું આ વેક્યુમ યુઝ કરું છું અને રિયલી ઇટ્સ ખૂબ જ સરસ છે આ પ્રોડક્ટ. અને અહીંયા આટલી આવી રીતના થોડુંક લાંબુ પણ થઈ જતું હોય, જોઈ શકો છો તમે. અને આ કરીને તમારે જો બ્રશનો યુઝ કરવો હોય ને તો પણ તમે કરી શકો, કે જેથી નાની નાની બધી ડસ્ટ ને એવું બધું જ આની અંદર એકદમ સરસ આવી જાય. તો હવે હું કરીશ આનાથી ને પહેલાં બધું ક્લીન અંદરથી ને હું વેક્યુમ કરીશ કે કાંઈ પણ થોડા ફૂડ પાર્ટિકલ્સ ને એવું કાંઈ પણ હોય ને તો તે અંદર બધું જ આની અંદર આવી જાય અને એકદમ ફ્રીજ ક્લીન થઈ જાય. અને આની લિંકને હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. ઇન કેસ કોઈને પરચેસ કરવું હોય ને તો જરૂર તમે ચેક કરજો. એટલી પ્રાઇઝી પણ નથી અને પ્રોડક્ટ સારી છે. હું ઘણા ટાઈમથી યુઝ કરું છું એટલે હું તમને હાઈલી રિકમેન્ડેડ કરું છું. બ્લેક એન્ડ ડેકરનું છે તો એટલું કોસ્ટલી નથી આ વસ્તુ, બટ ઇટ્સ રિયલી વેરી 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 યુઝફુલ. સો યુ કેન ટ્રાય. જોઈ શકો છો કે મારું ફ્રીજ એટલું ખરાબ નથી. તો આ જે છે ને તે આપણે ઓલા જે દંડિકા હોય ને દ્રાક્ષના એ છે જસ્ટ, કારણ કે નીચેમાં હોલ હોય ને તેમાંથી ખરી જતા હોય. તો કારણ કે મીન્સ કે તમે ટાઈમ ટુ ટાઈમ કરતા જાઓ તો એટલું ખરાબ નથી થતું. જસ્ટ તમારે ખાલી વસ્તુ થોડીક ઓર્ગેનાઇઝ કરવાની જરૂર પડતી હોય છે. તો અને આવી રીતના જે પ્લેસમેન્ટ્સ આવતા હોય છે હું ક્લિયર જ યુઝ કરું છું. મને આની અંદર ફ્રીજમાં મને કલરવાળા નથી ગમતા. તો ખૂબ જ સરસ પ્રોડક્ટ છે આ પણ. તો જરૂરથી એની હું લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તમારે જો પરચેસ કરવા હોય ને તમે આવી રીતના ત્યાં જઈને કરી શકશો. ખૂબ જ સારી વસ્તુ છે આ. તો હવે હું એનું કરીશ અત્યારે એને પહેલાં ક્લીન. પ્લેસમેન્ટ જે હોય ને એને પણ તમે હટાવી શકો છો. તો તમારે જો ધોવા હોય ને તો એવી રીતના કરી નાખો ને તો ખૂબ જ સારું પડે. તો હું અત્યારે હટાવી લઈશ, પણ જસ્ટ હું વાઇપ જ કરીશ અને ધોવાની મારે કંઈ જરૂર નથી. સો મેં ફ્રીજની બધી વસ્તુ બહાર કાઢી લીધી હતી ને અત્યારે તમે એનો કંઈક સીન જોઈ શકો છો. એટલું કંઈ ફેંકવાનું આવ્યું નહોતું, બટ તો પણ હું બધાની હમણાં ડેટ ચેક કરતી જઈશ અને પછી જ હું ગોઠવતી જઈશ. અહીંયા બધું મેં વેજીટેબલને એ રાખ્યું છે, અહીંયા થોડીક ડેરી પ્રોડક્ટને એ છે. તો હવે હું તમને દેખાડી દઉં, કારણ કે મેં વેક્યુમને એ પણ કરી નાખ્યું. તો જોઈ શકો છો કે હવે તે આખું સરસ ક્લીન થઈ ગયું છે. લુક. અને હું હંમેશા આવી રીતના જે વેજીટેબલમાં ને એમાં જે આવી મેટ આવે ને ફ્રૂટ, તો એ હું આવી રાખતી જોઉં છું. અને આ મેં કંઈક માર્શલમાંથી કે TJ Maxxમાંથી લીધી હતી. તો એ હંમેશા હું રાખતી જોઉં છું. જોઈ શકો છો મારા બધી જગ્યાએ છે. તો આને આ વોશેબલ છે તો તમે એને ધોઈ પણ શકો. તો હવે આની અંદર હું બધું ગોઠવીને અને પછી હું તમને દેખાડું. અડધી પોણી કલાકની મહેનત પછી મારું ફ્રીજ સરસ એકદમ ક્લીન થઈ ગયું છે. તો હવે હું તમને દેખાડીશ કે મેં કેવી રીતના એને ઓર્ગેનાઇઝ કર્યું છે ને અત્યારે મારા ફ્રીજમાં કઈ કઈ વસ્તુઓ છે તે. તો પહેલાં તમે જોયું કે ત્યારે કેવું હતું અને અત્યારે તમે જોઈ શકો છો કેવું થઈ ગયું તે. તો ચલો હવે સૌથી પહેલાં અહીંયાથી સ્ટાર્ટ કરીએ. અહીંયા મેં બધી ડેરી પ્રોડક્ટ્સ રાખી છે, પનીર, ચીઝ, બટર, અને અહીંયા છે સોસ, આલમંડ બટર છે, પીનટ બટર છે. પછી આ પાસ્તામાં હું આ સોસ વાપરતી હોઉં છું ઘણી વખત, એ છે. અને આ છે બ્રોકલી શેદાર સૂપ કે જે કોસ્કોમાંથી લઉં છું અને ખૂબ જ ટેસ્ટી આવતો હોય છે. અહીંયા છે A2 મિલ્ક કે જે એક્સ્ટ્રા અહીંયા 3 કેન આવતા હોય તો એક હું અહીંયા રાખી દેતી હોઉં છું. અને અહીંયા છે મિલ્ક પાવડર ને એવું થોડું ઘણું વસ્તુ રાખી છે મેં. અને બાજુનું જે બીન છે ને એની અંદર વેનીલા એક્સ્ટ્રા, પછી આપણે થોડોક દાબેલીનો મસાલો અને કેસર એક્સ્ટ્રા હોય તે બધું રાખ્યું છે. તો આ મેં આઈક્યામાંથી જ લીધા હતા. અને અહીંયા છે બાજુમાં તિરામીસુ, અને આ છે હું ઘરે જ દહીં બનાવતી હોઉં છું તે છે. જરૂરથી તમારે જો જોવું હોય ને અહીંયા મીન્સ અમેરિકામાં દહીં કેમ બનાવું ને એ પણ એક મોટું કળા છે. તો
એ છે. અહીંયા મેં અથાણા રાખ્યા છે. અત્યારે આ ચાલુ બોટર છે કે આ બે આખી બીજી છે. તો અત્યારે આટલું પેલા અથાણું ડન થઈ જશે પછી હું આ બોટલ ઓપન કરીશ. અને અહીંયા છે મિલ્ક કેક, ઢેબરા છે. સ્વામિનારાયણ મંદિરે ગયા હતા ત્યાંથી ઢેબરા લઈ આવ્યા, થોડા ખજૂર છે. અહીંયા આટલું આજે ખાલી જ છે. હું હંમેશા ટ્રાય કરતી હોઉં છું કે લેફ્ટ ઓવર ફૂડ માટે થોડીક એક સ્પેસિફિક જગ્યા રાખું કે જેથી આપણને દેખાય આવે. કાંઈ પણ વધ્યું હોય ને તો આપણને ચોખ્ખું અહીંયા દેખાય આવે. અત્યારે કાંઈ છે નહીં મારી પાસે લેફ્ટ ઓવર ફૂડ. અહીંયા છે ફૂલ. અહીંયા આખું મેં ફ્રૂટનું બાસ્કેટ બનાવીને રાખ્યું છે. એમાં એપલ છે, બેરી છે, ઓરેન્જ છે અને ડ્રેગન ફ્રૂટ છે. અહીંયા લીંબુનું એક આ ટોપલી બનાવીને રાખતી હોઉં છું. આની અંદર બધા લીંબુ જ હોય છે. અને અહીંયા બહુ જ ઓનિયન મોટી સાઇઝની આવતી હોય છે તો એમાં રાખવી પડતી. અહીંયા થોડીક ચટણી રાખી છે. અને અહીંયા બધા વેજીટેબલ જે હું લઈને આવી હતી આ એ છે. તો બધા જ મેં કાઢ્યા નથી. થોડુંક મિલ પ્લાનિંગ પણ કરવાનું છે. ઓફકોર્સ દિવાળી આવે છે એટલે આમાં પાપડી છે તો એ હું ફ્રોઝન કરીશ. અને અહીંયા રીંગણા ને બધું જે લઈ આવી હતી તે છે. તો યા બેકયાર્ડમાં શેકવાના છે રીંગણા, તો ત્યારે જરૂરથી ને વિડીયો બનાવીશ. અને આ છે બીજું બધું શાક. તો બધું મિલ પ્લાનિંગ કરવાનું છે. મેં અત્યારે એ સિટીસ જ એને ગોઠવીને રાખી દીધું છે. અને આ જે ડ્રોવર આવે ને એની અંદર પણ તમે આપણી જે ડેરી પ્રોડક્ટ હોય ને એનો તમે અહીંયા યુઝ કરી શકો. હું આની અંદર મોસ્ટ ઓફ હું યોગર્ટ રાખતી હોઉં છું, પણ અત્યારે યોગર્ટ નથી અને હવે શિયાળો આવ્યો તો યોગર્ટ પણ હવે થોડાક ઓછા થવા મંડી જશે. અને આ છે નાના નાના ટમેટા કે જે બેકયાર્ડના છે, મારી ફ્રેન્ડે મને આપ્યા હતા. સો યા અને આ છે મરચાં કે જે મારા બેકયાર્ડના છે. અને આઈ થિંક આ છેલ્લો જ ફાલ હતો, હવે બધું જવા મંડી ગયું છે. તો આ આખું મારું ફ્રીઝ છે, જોઈ શકો છો. અને અહીંયા પણ મેં ચણાનો લોટનો જે આપણે મસાલો શેકીને રાખીએ એ છે. અહીંયા ડ્રાયફ્રૂટનો પાવડર હોય છે. અહીંયા થોડાક તીથર રાખ્યા હતા. અત્યારે મીશા પાછી જોઈ ગઈ ને તો એ રમવા મંડી ગઈ, પાછી મેં અહીંયા જ મૂકી દીધા. અહીંયા થોડું કેસર હું રનિંગમાં યુઝ કરવા માટે રાખી દેતી હોઉં છું. આની અંદર છે ખસખસ. અને બાકી આ રવો ને એ બધું હું અત્યારે ફ્રીજમાં જ રાખતી હોઉં છું, કારણ કે રવાની અંદર ઝડપથી ને અમુક વખત બગ્સ ને એવું પડી જતું હોય છે તો હું અહીંયા જ રાખી દેતી હોઉં છું. અને અહીંયા છે રનિંગના મારા દૂધ, A2 એન્ડ હોલ મિલ્ક. અને કમ ટુ ધ ધીસ સાઈડ ગાઈઝ. એન્ડ અહીંયા છે થોડીક ચોકલેટ કે જે ફ્રીજમાં રાખવાની હોય તે. અહીંયા થોડાક સોસીસ છે. અહીંયા કોફી છે કે જે મેં કાલે જ લીધી હતી. અહીંયા એલોવેરાના જેલ છે. અને અહીંયા છે મસાલો. અહીંયા છે આપણે કહીએ ને કે આમલીની ચટણી જે હોય ને, આમલી પ્યોર આમલી જ છે આમાં. અને અહીંયા થોડીક ચોકલેટ છે કે જે મેં હેલનમાંથી ને લીધી હતી. જોઈ શકો છો મારું ફ્રીઝર એકદમ સરસ હવે ઓર્ગેનાઇઝ થઈ ગયું છે. તો બિફોર એન્ડ આફ્ટર તમે જોઈ લીધું કે કેવું છે તે. અને હું ફ્રીઝરને કેવી રીતના ઓર્ગેનાઇઝ કરતી હોઉં છું ને એ પણ હું ઝડપથી ને તમારા લોકોની હારે શેર કરીશ, કારણ કે અત્યારે હું નહીં કરી શકું. તે ઓલરેડી 1 વાગવા આવી ગયો છે, તમારે જમવાનું પણ બનાવવાનું છે. તો એ હું હવે ફટાફટ બનાવીશ, કારણ કે આજે વિચાર છે ખાલી ઓટ્સ જ બનાવવાનો. તો મીશાને પણ ઓટ ભાવે છે તો એ પણ એ ખાઈ લેશે. તો હવે હું એ બનાવીશ. એટલે હું આજે ફ્રીઝર નહીં કરું, પણ જ્યારે પણ કરીશ ને ત્યારે કોક વખત હું ડેલી વ્લોગમાં તમારા લોકોની હારે શેર કરી દઈશ. અધરવાઇઝ અલગથીને પણ એનો વિડીયો હું બનાવીને મૂકી દઈશ. તો ધેટ્સ ઇટ ફોર ટુડે. આઈ રિયલી હોપ કે તમને લોકોને મારો વિડીયો સારો લાગ્યો હશે. થોડો પણ ગમ્યો હોય તો પ્લીઝ ડુ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. અને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. હું જ આવીશ એક આવા નવા સરસ મજાના વિડીયો નિહારે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.